ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટરમાં આજે આપણે ધોરણ 5 પાઠ ચોથો એનું સ્વાધ્યાય એની અંદર પહેલો પ્રશ્ન કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો તમને ખાલી જગ્યા આપેલી છે પહેલા પ્રશ્નમાં. ખાલી જગ્યાની પાછળ બે જવાબ આપેલા છે, એમાંથી જે સાચો જવાબ હોય એની નીચે લાઈન કરવાની છે અને ખાલી જગ્યા છે તે ભરવાની છે. જોઈએ હવે ખાલી જગ્યા. ખાલી જગ્યા પહેલી, કોમ્પ્યુટરના બધા જ સાધનોને ખાલી જગ્યા કહે છે. કોમ્પ્યુટરના જે સાધન હોય તેને શું કહેવાય? તો કે તેને કહેવાય હાર્ડવેર. તો હાર્ડવેરની નીચે લાઈન કરો. બીજી ખાલી જગ્યા, કોમ્પ્યુટરને ચલાવવા માટે જરૂરી પ્રોગ્રામની શ્રેણીને ખાલી જગ્યા કહે છે. કોમ્પ્યુટરને ચલાવવા માટેની જે પ્રોગ્રામની શ્રેણી હોય ને એને કહેવાય ઓપરેટિંગ સિસ્ટમ. તો જવાબ આવશે ઓપરેટિંગ સિસ્ટમ. ત્યારબાદ આગળ ત્રીજો પ્રશ્ન, કોમ્પ્યુટરમાં સંગ્રહ કરાયેલા બધા જ પ્રોગ્રામ તથા માહિતીને ખાલી જગ્યા કહે છે. તો કોમ્પ્યુટરમાં સંગ્રહ થયેલા ડેટા અથવા તો માહિતીને સોફ્ટવેર કહેવાય. તો સોફ્ટવેરની નીચે લાઈન કરો. ચોથી ખાલી જગ્યા, કોમ્પ્યુટર દ્વારા તૈયાર કરાતા ચિત્રો તથા પ્રતીકોને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ગ્રાફિક્સ. ગ્રાફિક્સની નીચે લાઈન કરો. પાંચમી ખાલી જગ્યા, કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ ખાલી જગ્યા કરે છે. જવાબ આવશે સીપીયુ. સીપીયુની નીચે લાઈન કરો. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા એ અતિ પ્રખ્યાત ઓપરેટિંગ સિસ્ટમ છે. તો એનો જવાબ આવશે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ અતિ પ્રખ્યાત ઓપરેટિંગ સિસ્ટમ છે. વિન્ડોઝની નીચે લાઈન કરો. સાતમી ખાલી જગ્યા જોઈએ, વિન્ડોઝના મુખ્ય સ્ક્રીનને ખાલી જગ્યા કહે છે. તો વિન્ડોઝની મુખ્ય સ્ક્રીન છે એને કહેવાય ડેસ્કટોપ. આઠમી ખાલી જગ્યા, ડેસ્કટોપ પરના નાનકડા ચિત્રોને ખાલી જગ્યા કહે છે. એને આઇકન કહેવાય. આઇકનની નીચે લાઈન કરો. નવમી ખાલી જગ્યા, ડેસ્કટોપની નીચે આવેલી પટ્ટીને ખાલી જગ્યા કહે છે. એને કહેવાય ટાસ્કબાર. ટાસ્કબારની નીચે લાઈન કરો. દસમી ખાલી જગ્યા, ટાસ્કબારની ડાબી બાજુએ તમે ખાલી જગ્યા બટન જોશો. જવાબ આવશે સ્ટાર્ટ બટન. સ્ટાર્ટ બટનની નીચે લાઈન કરો. 11મી ખાલી જગ્યા, જો તમે સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરશો તો તમને ખાલી જગ્યા મેનુ જોવા મળશે. સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરો તો સ્ટાર્ટ મેનુ જોવા મળે ને. તો સ્ટાર્ટ બટનની નીચે લાઈન કરો. 12મી ખાલી જગ્યા, ટૂલ્સ કે કમાન્ડની યાદીને ખાલી જગ્યા કહે છે. એને મેનુ કહેવાય. મેનુની નીચે લાઈન કરો. 13મી ખાલી જગ્યા, માઉસ બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. જવાબ આવે ક્લિકિંગ. ક્લિકિંગની નીચે લાઈન કરો. 14મી ખાલી જગ્યા જોઈએ, માઉસ બટનને 2 વાર ઝડપથી દબાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. જવાબ આવે છે ડબલ ક્લિક. તો જવાબ નીચે લાઈન કરો ડબલ ક્લિકિંગ. ત્યારબાદ 15મી ખાલી જગ્યા જોઈએ, માઉસ બટનને દબાવેલું જ રાખીને પછી માઉસને સરકાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો એને ડ્રેગિંગ કહે છે. તો ડ્રેગિંગની નીચે લાઈન કરો. 16મી ખાલી જગ્યા, સ્ક્રીન પરના નાનકડા એરોને ખાલી જગ્યા કહે છે. તો એને માઉસ પોઇન્ટર કહેવાય. માઉસ પોઇન્ટરની નીચે લાઈન કરો. 17મી ખાલી જગ્યા, જ્યારે તમે પ્રોગ્રામ ખોલો છો ત્યારે વિન્ડોઝ તેના આઇકન બટનને ખાલી જગ્યા પર દર્શાવે છે. જવાબ આવશે ટાસ્કબાર. ટાસ્કબારની નીચે લાઈન કરો. 18મી ખાલી જગ્યા, તમારા કમ્પ્યુટરના બધા જ પ્રોગ્રામની યાદી ખાલી જગ્યા ધરાવે છે. જવાબ આવશે ઓલ પ્રોગ્રામ્સ. ઓલ પ્રોગ્રામ્સની નીચે લાઈન કરો.
19મી ખાલી જગ્યા કોમ્પ્યુટરને બંધ કરવા માટે ખાલી જગ્યા ઉપર ક્લિક કરો. જવાબ આવશે શટડાઉન. શટડાઉનની નીચે લાઈન કરો. 20મી ખાલી જગ્યા ટાસ્ક બાર પર એક સિમ્બોલ આપેલો છે, તે કોમ્પ્યુટરની ખાલી જગ્યાનું સ્તર દર્શાવે છે. તો એ સિમ્બોલ છે એ શેનો છે? તો કે બેટરીનો છે. તો બેટરીની નીચે લાઈન કરો. ત્યારબાદ પ્રશ્ન બીજો, જોડકા જોડો. અ વિભાગ અને બ વિભાગ. ઉત્તર વિભાગમાં તમારે ડાયરેક્ટ બ વિભાગ લખવાનો છે. તો પહેલામાં આવશે બી અને હાર્ડવેર, બીજામાં આવશે ડી અને સોફ્ટવેર, ત્રીજામાં આવશે એ અને વિન્ડોઝ, ચોથામાં આવશે ઈ અને ડેસ્કટોપ, પાંચમામાં આવશે સી અને ટાસ્કબાર. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો, નામ આપો. તમને ટૂલ્સ આપેલા છે અને એનું નામ એટલે કે બટન્સ આપેલા છે અને એ બટનનું નામ લખવાનું છે. તો પહેલા બટનનું નામ છે બેટરી, બીજા બટનનું નામ છે સ્ટાર્ટ બટન, ત્રીજા બટનનું નામ છે વોલ્યુમ, ગુજરાતીમાં અવાજ. તો અહીં આપણે ચેપ્ટર છે એ પૂરું થાય છે. થેન્ક યુ.